નમસ્કાર અધ્યાત્મ મિત્રો, આજે આપણે ચર્ચા કરવી છે પૃથ્વીના ગુરુત્વથી ઉદ્ભવતો ગુરુત્વ પ્રવેગ. પૃથ્વીના ગુરુત્વથી ઉદ્ભવતો ગુરુત્વ પ્રવેગ. જો આપણા સૂત્ર છે, આ ભણી ગયા કે ભાઈ આ પૃથ્વી છે, સપોઝ જેનું દળ છે માસ ઓફ અર્થ, બરાબર, અને આ પર બીજો પદાર્થ છે જેનું દળ છે એમ સ્મોલ, અને એનું પહેલા કેન્દ્ર વચ્ચેનું અંતર છે સપોઝ આર, બરાબર, અને આ દૂર ન હોય અને સપાટી પર હોય તો અંતર શું થયું? આટલું દૂર ન હોય, સપાટી પર હોય કદાચ સપાટી નજીક હોય તો પૃથ્વીની ત્રિજ્યાની સરખામણીમાં પૃથ્વીની સપાટી નજીક એમ બરાબર થશે જી એમ ઇન્ટુ એમ છેદમાં અંતર. હવે નજીક હોય એકદમ નજીક આયા એટલા માટે તો અંતર આપણે આ રીતે ક્યારે લખી લઈ શકીએ, કેપિટલ આર યુ સ્ક્વેર, બરાબર. હવે જો આને પરિણામ કેમ કહો તો આપણને ખબર છે વળી વળી એમ બરાબર એમ જી તો જી શું થયું? માટે ગુરુત્વ પ્રવેગ જી ગુરુત્વ પ્રવેગ જી જી બરાબર એમ બાય એમ, બરાબર. પરિણામ એમ પાસે એમની કિંમત મૂકવો એમ મને જેવું મળે માટે જે એટલે જી એમ ઇન્ટુ એમ છેદમાં આર ઇનો સ્ક્વેર, બરાબર. આ છે ભાંગા એમ, એટલે ભાંગા એમ. હવે જો એમ ગયા તમારે જે શું મળે માટે જી બરાબર જી એમ અપોન આર નો સ્ક્વેર. જો આ સૂત્ર ભેડું કે નહીં ગુરુત્વ પ્રયત્ન સપાટી નજીક જીનું મૂલ્ય એટલું હોય, તમે જીનું મૂલ્ય મૂકો એમી મૂકો આર નો સ્ક્વેર મૂકો એટલે 9.8 ની આસપાસ એનું મૂલ્ય તમને મળ્યા જી, બરાબર. પવિત્ર વાત થઈ સપાટી પર જીનું મૂલ્ય એટલું હોય, સપાટી પર ની વાત છે, સપાટી નજીક એકદમ, બરાબર. હવે સપાટીથી એ ઊંચાઈ હોય તો દાખલા કે મેં ચર્ચા કરું આ વાત થઈ સપાટીની નજીક, બરાબર. વાત કરીએ આપણે
પૃથ્વીની સપાટીથી એક ઊંચાઈ ઊંચાઈ ગુરુત્વાકર્ષણ મૂલ્ય નજીક ન કહેવાય એમ તો આમ જો કાંઈ કોઈ બિંદુ છે બરાબર તો આ બિંદુ આગળ કે જ્યાંથી એક ઊંચાઈ છે આ ઊંચાઈ જ છે અને આથી આ આ પૃથ્વી એ ત્રિજ્યા સપાટીથી ડી જેટલા અંતરે
અહીંયા ગૃહ પ્રયોગનું મૂલ્ય કેટલું હોય મિત્રો? એનું આપણે સૂત્ર આપણે મિત્ર સૂત્ર કરાવવાના બધા સમય નથી અત્યારે, ઘણો કોર્સ છે એટલે ડાયરેક્ટ પરિણામ જ લઈએ આપણે. તેના અર્થ છે કે જી સપાટી ડી જેટલા આવે લગભગ, એક સૂત્ર કેવું આવે છે તો કે કેપિટલ સ્મોલ જી જી હોય મૂળ જી સપાટી પરનો જી કાઉન્સ વન માઇનસ ડી ના છેદમાં આર ડી સૂત્ર મિત્ર આપણને મળે છે બરાબર. તો સપાટીથી ડી જેટલા અંતર હોય, સપાટીથી એચ જેટલા ઉપર અંતર હોય સૂત્ર જી તો જી છે, વન તો વન છે, માઇનસ માઇનસ છે, નીચે આરે આરે છે, અહીંયા ઉપર ટુ એચ અહીં ડી ઉપર એચ હોય તો અહીં ટુ એચ આવે છે અને ડી અહીં ડી આ રીતે છે બરાબર મિત્રો. તાજેટલું રાખીએ, ધન્યવાદ.